Third, take care of relationship. So as I said, lot of our happiness comes from the door of relationship. તમારા રિલેશનશિપ સારા ન હોય અને તમે જો તમારી પાસે ગાડી છે, આ છે, તે છે, ફોરેન ડેસ્ટિનેશન્સ પર ફરવું હોય, પણ થોબડું તમારું ચડેલું જ હોય, તમે આવો કે કાલી બિલાડી આવે, ઇટ ઇઝ સેમ. બીજાને ભાગવાનું જ મન થાય કે આ આવી ગયો ને એટલે કંઈ ને કંઈ રોદણા જ ગાશે, રડ જ કરશે. ગ્રેટિટ્યૂડનો ગ આવડતો નથી, ગધેડાનો આવડે છે. Complaining mode, demanding mode, begging attitude, demanding attitude. Lot of happiness comes from relationship. And so અમે નાના હતા ત્યારે, નાના એટલે એકદમ બથું કરતાં પણ નાના, તો પેલા ક્વેશ્ચન આન્સર્સ રિડલ્સ પૂછે ને, તેમાં મેં જ એકવાર પૂછ્યું, વિચ ઇઝ ધ બેસ્ટ શિપ ઇન ધ વર્લ્ડ? રિલેશનશિપ. બહુ ટેનિયા મેનિયા હતા ત્યારે, તમે પેલું ટાઇટાનિક પર જાઓ ને ત્યાં જાઓ, એન્ડ ધ આન્સર ઇઝ રિલેશનશિપ, વિચ હેલ્પ્સ યુ ટુ ક્રોસ ધ ઓશન ઓફ લાઈફ. સો some things in the world don't need care, but some need lot of care. દહીં કોઈ દિવસ બનાવ્યું છે બેટા? દહીં તે બનાવ્યું છે? બનાવ્યું છે તો કેવી રીતે બનાવવાનું? મેલવનમાં દૂધ નાખવાનું કે દૂધમાં મેલવન નાખવાનું? દૂધમાં મેલવન નાખવાનું. વેરી ગુડ. દૂધમાં મેલવન નાખવું ને પછી એને શું કેર લેવાની? હા, so no care. You have to just put it there and don't take care. And even though you don't take care, દહીં થઈ જશે. You don't have to stand there, right? ચા બનાવતા જેમ તું ઊભી રહેતી હોય એવું, you don't have to take care. પણ બીજ રોપીએ ને પછી your work is not over. સતત એની કેર કરવી પડે. Once you are in a relationship, don't take things for granted. Constantly you need to see that that relationship is a happy relationship. તને નથી કહેતો બેટા, બધાને જનરલ કહું છું. સમાધાન વૃત્તિ હોવી જોઈએ. વોટ ઇઝ સમાધાન વૃત્તિ? આર્ટ ઓફ કોમ્પ્રોમાઇઝ, પાવર ઓફ કોમ્પ્રોમાઇઝિંગ. લગ્ન ધામધૂમથી નહીં કરે તો વાંધો નહીં, આ 3 લેસન શીખી લેજે. ધામધૂમથી કરે તો વાંધો નથી, લીલામાં બી કરે તો મને વાંધો નથી, પણ આટલી શિખામણ મારી સાંભળી લે. આમ તો લગ્ન વખતે જ મારે કહેવું જોઈતું, પણ હવે કંઈ નહીં, મોડું કહું છું. સમાધાન કરવાની વૃત્તિ તારામાં હોવી જોઈએ. લેટ ગો કરીને સમાધાન. યાદ રાખીને ક્લેશ વધારીને સુખ નથી. પછી આવવાનું થશે તમારું દરેક સત્સંગમાં, પણ ડાચું ચડેલું જશે. because you are not happy within. And if you are just happy in your relationships, you will feel that satsang is just common sense. It's actually happening with me. ચેકલિસ્ટ જેવું લાગશે તમને. જીભ ઉપર કોઈ ઘા પડ્યો હોય ને, જીભ ઉપર કંઈક છોલાઈ ગયું હોય કે અલ્સર થયું કોઈ, જીભ પરનો ઘા જલ્દી રૂજાય, પણ જીભ દ્વારા જે ઘા થાય ને ભવો ભવ સુધી ન કોઈ વાર રૂજાય. એક વાર કાંઈ બોલાઈ ગયું હોય કે યુ આર વેરી સેલ્ફિશ, સમજો એક્ઝામ્પલ, યુ આર વેરી સેલ્ફિશ, એન્ડ આઈ ડિડન્ટ મીન ઇટ, બટ હવે તે વખતે આઉટ ઓફ દેટ ઇન અ fit of anger બોલાઈ ગયું, you will never forget in your life. જીભ ઉપર છોલાઈ ગયું હોય તો 3-4 દિવસ કંઈક લગાડો તમે, 4-5 દિવસમાં સારું થઈ જાય. પણ જીભ દ્વારા જે તમે વુન્ડ્સ ઊભા કરો, એકવાર આખું જન્મ નીકળી જાય પણ ન થાય. સમાધાન વૃત્તિ તો હોવી જ જોઈએ. તમે હૃદયથી જોશો તો જ જોડાશો કોઈની સાથે. તમે બુદ્ધિથી કરશો ને, બુદ્ધિની અંદર અહંકાર છે, બુદ્ધિની અંદર કન્ડિશનિંગ છે. એટલે બુદ્ધિથી તમને કોઈની સાથે જોડવાની કોશિશ કરશો તો તમને કોઈને કોઈ ફોલ્ટ જ દેખાશે. હૃદયથી કરો તો તરત કહેશે કે હવે એવું તો થાય, તારાથી થયું, કોઈક દિવસ મારાથી થયું. સમાધાન કરવાની વૃત્તિ, કંઈક થઈ પણ જાય પણ જલ્દી સમાધાન કરવાની વૃત્તિ. ડોન્ટ ઇવન ટેક અ ડે. In one day it will be imprinted in your subconscious mind. Pachi it will not go. It will
that judgment gets imprinted in you. કોઈની જીભ તોતડી હોય તો બોલતો હોય તો તમને એના માટે દયા આવશે કે નહીં આવે? કોઈની જીભ જરાક તોછડી હોય રૂડ, એની બી દયા ખાવાની. તોતડી હોય તો તમને તરત તમે મસ્કરી કરશો એની, તમે એના ઉપર ગુસ્સો આવશે કે જલ્દી બોલ એમ કહેશો કે તમે દયા બતાવશો. પણ હવે કોઈકની જીવ તોતડી નથી પણ તોછડી છે, એનાથી રૂડલી જ બોલાઈ જાય છે. કોઈની પ્રકૃતિ જેવી હોય, આપણે કાંઈ કર્યું હોય કે આપણે કાંઈ ન કર્યું હોય પણ પૂર્વભવનું કોઈ વેર એને તોછડું જ બનાવે, તો એની પણ દયા ખાતા ભગવાને કીધું તું સમાધાન વૃત્તિ રાખ. So important. The father and son used to go every day to office together, come back together, have dinner together. એક દિવસ કંઈક રસ્તામાં આવતા આવતા થોડું બોલાચાલી આર્ગ્યુમેન્ટ થઈ ગઈ, અને નાનું નવું બ્લડ હોય કેવું હોય? ગરમ હોય. હા, એવું હિતેશભાઈ નથી કહેતા બધા બ્લડનું ટેમ્પરેચર સેમ જ હોય. તો ભાઈ મૌલિકજી સિંહ જલ્દી ઉશ્કેરાઈ જાય. એટલે એમ કે આજે પપ્પા હું તમારી સાથે જમવાનો નથી. એને થાળી લઈ ડાઇનિંગ ટેબલ પરથી ટીવીની સામે લિવિંગ રૂમમાં બેસી ગયો કે આઈ ડોન્ટ વોન્ટ ટુ સિટ વિથ યુ એન્ડ ઈટ ટુડે. I don't want to see your face. So father is in a higher position. He could do. Father took the plate and came there and sat with him. કે દરરોજ તું મારી સાથે જમે છે, આજે હું તારી સાથે જમું. સમાધાન વૃત્તિ આઈ એમ સેઇંગ કે તમને આ કોલ્ડ વોર લાંબી ચલાવી છે કે તમને યુ વોન્ટ ટુ એન્ડ ઇટ. This is spirituality. I'm not talking about Atma. These virtues is spirituality. સંસાર છે, સંબંધો છે, ભૂલ થઈ જાય તો માફી માંગવામાં શું પ્રોબ્લેમ છે? અને એમાં પહેલાં તું માફી માંગે એમાં તું કંઈ વધારે ખરાબ નથી થઈ જતો. તું એટલો બલવાન છે જો તું પહેલી માફી માંગે તો તું એટલો વધારે સારું છે. તારી મોતીની માલા હોય, સાચી માલા હોય ને તૂટી જાય ને મોતી નીચે પડી જાય, આપણે કેમ નમવાનું? એટલે મોતી આમ બટોરવા લાગે કોઈ બી તો મોતી લેવા માટે નમે છે, તો કોઈ ભૂલ થઈ જાય તો નમવામાં શું વાંધો? આ તારા પોતાના તો છે લોકો, પણ પ્રોબ્લેમ પોતાના લોકો સાથે છે ને નિયર ડિયર સાથે પ્રોબ્લેમ છે. Power of compromise, you have to have power of tolerance, સહિષ્ણુતા. કોને પેંડા ભાવે? Oh my God. કોને પેંડા કરતા બરફી વધારે ભાવે? પેંડા તો મને લાગે દૂધના ચોસલા છે, બીજું શું છે? બરફી ભાવે. કેમ તમને બરફી ભાવે છે? કેમ શિવ તને પેંડા ભાવે છે? Now don't say it is sweet because even બરફી is sweet. બરફી પણ દૂધની હોય છે, બરફી પણ સ્વીટ. પણ હવે ભાવનાબેનને બરફી ભાવે છે. હું યાદ રાખીશ, કશેથી લાવવાનું હશે આને માટે તો પેંડા લઈ આવો ને સીધો આને ને આર્યનને મોકલું. હવે તમારા માટે બરફી મોકલીશ. પણ તમને બરફી કેમ ભાવે છે? ભાઈ બાપા મને બરફી ભાવે છે આટલું તો મેં 60 વર્ષમાં મેં વિચાર્યું નથી કે કેમ મને બરફી ભાવે છે. શુગર છે, દૂધ છે, સ્વીટ છે, બધું સેમ છે. બસ તો આખો દિવસ કેમ તારો સ્વભાવ આવો છે, કેમ તારો સ્વભાવ, બસ આને પેંડા ભાવે છે, આને બરફી ભાવે. Can't we just accept it કે આને આમ જ વિચારવાની સ્ટાઇલ છે ને આની આમ જ વિચારવાની સ્ટાઇલ છે? આ કંજુસાઈ પર જ જશે અને આને ખર્ચા જ કરવા હશે. હવે વાય શું એમાં? બાપ દીકરા બેઠા હતા અને બંનેની વાઈફ કિચનમાં કામ કરતા હતા. બંનેની વાઈફ, બાપની વાઈફ બી, દીકરાની વાઈફ. સો સાસુ એન્ડ વહુ ટૂંકમાં. એન્ડ કિચનમાં કંઈ ફૂટવાનો અવાજ આવ્યો, કંઈ કપ કે મગ કે કંઈ ફૂટ્યું.
બાપને થયું કે કોને ફોડ્યું હશે, મારી વાઈફે કે તારી વાઈફે? દીકરાને કીધું શું લાગે કોનાથી ફૂટ્યું હશે? તો કે તમારી વાઈફથી જ. તો કે હાઉ યુ સો શ્યોર? તો કે પછી પાછળ કોઈ અવાજ નથી આવ્યો. મારી વાઈફે તોડ્યું હતું કે ભાઈ ધ્યાન રાખીને કામ કરો, આમ કઈ કપ ઝાડ પર નથી ઉગતા. પણ પછી કોઈ અવાજ આવ્યો નથી, એટલે હવે એને કોણ કે? એટલે આ જૂના જમાનાની વાત છે. તિથિ પાલો. તિથિ પાલવામાં શું કરવાનું અલ્પાબેન? આજે સમજો 14 છે તો શું કરવાનું? લીલોતરી નહીં ખાવાની ને વહુને હેરાન નહીં કરવાનું. એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ખાલી એકેન્દ્રિય અને વનસ્પતિ કાયની રક્ષા કરવાની એમ નહીં. આજે 14 છે, આજે હું બેટા તને કાંઈ નહીં બોલું. કોઈનો સ્વભાવ વાંકડો હોય તો એમાં શું પ્રોબ્લેમ છે? તારી પાસે ધર્મ છે ને, એ ધર્મના કારણે તને એના વાંકડો સ્વભાવ નડવો ન જોઈએ. અને જો એનો વાંકડો સ્વભાવ નડતો હોય તો તારામાં ધર્મ નથી, એટલું સમજી લે. હજારોનો ઓટોગ્રાફ આપ્યા છે. એ થાય ગરમ, તું થા નરમ, એ છે ધર્મનો મરમ. ગુરુ મારા કવિ, થોડી કવિતા નીકળે, ક્યારેક નીકળે એવી કવિતા. Power of compromise, power of tolerance, most important, power of harmony. Collectively we are very strong, individually we are not strong. એક સલીથી ઝાડુ કચરો ન નીકળે, પણ બધી સલીઓ સાથે હોય તો ઘરનો કચરો નીકળે. એક આંગળીથી કોઈને મારવા જાઓ તો વાગે નહીં, પણ બધા ભેગા થઈને ઠક કરીને મારે તો કોઈ બી મરી જાય. ઇન્ડિવિજ્યુઅલી ભલે અત્યારના ન્યુક્લિયર ફેમિલીને જોઈન્ટ ફેમિલી તૂટતા જાય, ન્યુક્લિયર ફેમિલી, બટ સમ તો હોવા જોઈએ. આઈ ડોન્ટ માઇન્ડ હવે સ્પેસ કન્ટેનના કારણે તમે જુદા જુદા ઘરમાં રહેતા હો, પણ સંપનો સંસ્કાર, દેટ પાવર ઓફ હાર્મની ઇઝ સો વેરી ઇમ્પોર્ટન્ટ. સંબંધો છે ને એકદમ પુસ્તકો જેવા છે. લખતા કેટલો ટાઈમ લાગે? વર્ષો. વાંચતા કેટલો ટાઈમ લાગે? મહિનાઓ. જનરલ વાત કરું, નવી જનરેશનને લક્ષ્યમાં રાખીએ. ફાડતા કેટલો ટાઈમ લાગે? કલાકો. બાળતા કેટલો ટાઈમ લાગે? મિનિટો. સો ટુ એન્ડ અ રિલેશનશિપ ઇઝ વેરી ઇઝી, બટ ઇટ ઇઝ જસ્ટ ચાઇલ્ડિશનેસ. ઉદાર ચરિતાણમ વસુધૈવ કુટુંબકમ. મોટા પુરુષ, મોટા હૃદયવાલા તો આખા જગતને કુટુંબ રૂપ માને. છુંદાની જેમ રહો ને, છુંદાની જેમ. છુંદો મીન્સ સોલ્ટી, સ્પાઇસી, ખટ્ટા, મીઠા, સબ બધા જ એવા છે. એક એકદમ ડિપ્રેસ્ડ હોય, એક ડિજેક્ટેડ હોય, એક નેગેટિવ હોય, એક પોઝિટિવ હોય, એકને આમ જ કરવું હોય, એકને તેમ જ કરવું, બધા ભેગા મળીને છુંદાની જેમ બળની માર્યો. એક એકદમ ઉત્સવ પ્રિય હોય, એક ઉત્સવ પ્રિય ન હોય, એક આ હોય, એક તે હોય, બધા જુદા જુદા, બધા જુદા છે. નો વન ઇઝ લાઈક મી. Chundo does not say like that. Curry is not sweet, sugar is not sour. એવું ન બોલે. બધું જુદું જુદું જ હોવું જોઈએ, તો જ ખાવાની મજા આવે. I is a word, one letter word. I is a word in itself, but when it comes to relationship, it should be we. Let not your I come when you make a decision. Let it be like a we. And then you see, તમને થાય કે ચલો કોઈ ગ્રંથની શિબિરમાં આવશું તો બી ઠીક, નહીં આવશું તો બી ઠીક. એકદમ અંદર શાંતિ જ વર્તે છે. I actually want this now. શિબિરમાં દોડાદોડ કરીને આવવું હોય તો તમને ઘરે બી મળશે બધું, પણ તમે ચિત્તની શાંતિ પહેલાં લઈ આવો, કશાયની ઉપશાંતતા લઈ આવો, પ્રાણી દયા લઈ આવો. પ્રાણી એટલે ફેમિલી મેમ્બર્સ.
એનિમલ્સ નહીં. જે 3-4 જણ છે ને બસ એની દયા પાલો, એટલે કે આનંદિત રહો. સી, કોઈ બી બિલ્ડિંગ મને યુ નીડ બ્રિક્સ, યુ નીડ સિમેન્ટ. પીપલ આર બ્રિક્સ, but love is cement.